તમને થાઇરોઇડ માં કઈ રીતે થાઇરોઇડ નીલ થઈ ગયો 2.5 મહિનામાં મને. તમે 2.5 મહિનાનો કોર્સ કર્યો? હા, 2.5 મહિનામાં થાઇરોઇડ નીલ થઈ ગયો. થાઇરોઇડ અને વેટ લોસ બંને માટે તમે જોડે લીધી હતી. થાઇરોઇડ નો એકદમ નીલ રિપોર્ટ આવી ગયો. રિપોર્ટ આવી ગયો. 2.5 મહિનાનો કોર્સ કર્યો. ઓકે, એ ચાલુ કર્યો 3 ત્યારે મહિનાનો કોર્સ આપ્યો તો પણ 2.5 મહિનામાં જ નીલ થઈ ગયો. 2.5 મહિનામાં નીલ થઈ ગયો અને 3 મહિનાનો કોર્સ પૂરો કર્યો. 3 મહિના આપણે વેટમાં તમારે શું ચેન્જીસ રહ્યા? 72 કિલો હતું તો અત્યારે 59 કિલો થઈ ગયું. 72 માંથી 59 થયું. અને તમે જયારે કોર્સ બંધ કર્યો એને 1 મહિના ઉપર થઈ ગયું છે. આ મહિના ઉપર થઈ ગયું. હા, કોર્સ બંધ કર્યો ત્યારે કેટલું વજન હતું? 59 કિલો. 59 થી 1 મહિના બંધ રહેવા છતાં બી હજી 1 મહિનામાં સ્ટેબલ જ છે. હા, સ્ટેબલ જ છે, નથી વધ્યું. અત્યારે તમારા ફ્રેન્ડ ને કે તમારા પછી કોને કોને લીધી તમારા પરિવારમાં? અમારા પરિવારમાંથી મારા હસબન્ડે ચાલુ કરી, મારા સાસુએ ચાલુ કરી. એમને શું શું તકલીફો હતી? એ લોકોને અત્યારે ચાલુ જ છે. એમને ચાલુ જ છે, નવા જ કરે છે. શરદી માટેની ને એ બધાની ચાલુ છે. બસ એટલે એ ટાઈમમાં તમે પરેજી રાખી છેલ્લા મહિનાથી ખાવા પીવાની મજા કરો છો એમ ને?